સ્વાસ્થ્યનો એક જ ગુણધર્મ છે જેને સ્વાસ્થ્યની દુનિયામાં આલ્કલાઇન બોડી કહેવાય છે। પરિવારમાં અસહ્ય બીમારીઓ ન લાવી હોય તો જીવનભર સ્વસ્થ શરીર માટે ગ્રીન જ્યુસ, ગ્રીન ચટની અથવા ગ્રીન વેજીટેબલ્સનો ઉપયોગ વધારી દો। ગ્રીન ફૂડ આપણા ઇનર ઓર્ગન્સનું કુદરતી ફૂડ છે। આવી સ્વાસ્થ્યવર્ધક રેસિપીઓઝ માટે અમારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો જી।